હેલો એવરીવન, આજે હું તમારી સાથે એક નવી રેસીપી લઈને આવી છું. કાજુ કતરી અને ઘણી બધી મીઠાઈઓ તમે ખાધી હશે, પણ આ મીઠાઈ બાળકોથી લઈને બધાને ભાવશે અને ટેસ્ટમાં પણ કાજુ કતરીને ટક્કર મારે એવી બને છે. તો એવી યુનિક દિવાળી સ્પેશિયલ સ્વીટ એટલે કે કાજુ બાસ્કેટ બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા 250 ગ્રામ કાજુ લીધા છે. મેં અહીંયા આખા કાજુ લીધા છે. તમારે ટુકડા કાજુ લેવા હોય તો તમે લઈ શકો. હવે કાજુનો ભૂકો કરવાનો છે, તો મિક્સર જારની અંદર થોડા થોડા કાજુ ઉમેરીને આ રીતે ચાલુ બંધ કરી અને ભૂકો કરી લઈશું. આ રીતનો કોરો ભૂકો કરવાનો છે. એક ધારું મિક્સર ચાલુ રાખીશું તો એમાંથી તેલ છૂટું પડશે, એટલે આ રીતે કોરો ભૂકો થાય એ રીતે કરવાનો છે. અને હવે ચાળી લઈશું. તો એકદમ સરસ ચડાઈ ગયું છે અને આ રીતનો છૂટો ભૂકો થઈ ગયો છે. તો હવે આપણે બાસ્કેટની અંદર ભરવા માટે કાજુ અને બદામ લીધા છે. તો 10 નંગ કાજુ અને બદામ લીધા છે, એના ટુકડા કરવાના છે. તો આ રીતે ટુકડા કરી લઈશું. સાથે 10 પિસ્તાના પણ ટુકડા કરીને લીધા છે, એ ઉમેરીશું. હવે મેં અહીંયા 2 ચમચી જેટલી તૂટી ફૂટી લીધી છે, એ ઉમેરી દઈશું. જો તમારે તૂટી ફૂટી સ્કીપ કરવી હોય તો તમે કરી શકો. મિક્સ કરી લઈશું. હવે ચાસણી માટે એક પેનની અંદર 150 ગ્રામ સાકરનો ભૂકો ઉમેરીશું. તો આ રીતે સાકરનો ભૂકો ઉમેરી અને આપણે અડધા ગ્લાસથી ઓછું પાણી ઉમેરવાનું છે. તો અડધા ગ્લાસથી ઓછું પાણી ઉમેરીને ચાસણી તૈયાર કરીશું. અહીંયા તમારે સાકરની જગ્યાએ ખાંડનો ઉપયોગ કરવો હોય તો તમે 100 ગ્રામ ખાંડ ઉમેરીને ચાસણી બનાવી શકો. હવે આ રીતે મિક્સ કરી લઈશું. સાકરને પીગાળી લઈશું અને અડધા તારની ચાસણી થાય ત્યાં સુધી આ રીતે હલાવતા રહીશું. આપણે કાજુ કતરી બનાવીએ છીએ ત્યારે જે ચાસણી તૈયાર કરીએ છીએ એ રીતની જ ચાસણી આપણે અહીંયા તૈયાર કરવાની છે. તો આ રીતે હલાવતા જઈશું. અડધો તાર બને ત્યાં સુધી આ રીતે હલાવતા જવાનું છે. અડધો તાર બને એ રીતની ચાસણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જે કાપીને ડ્રાયફ્રૂટ રાખેલું છે એની અંદર અડધા તારની ચાસણી ઉમેરીશું. તો આપણે અહીંયા 1 ચમચી જેટલી અડધા તારની ચાસણી ઉમેરી દઈશું અને ડ્રાયફ્રૂટને મિક્સ કરી લઈશું. ચાસણી ઉમેરીને મિક્સ કરી લઈશું. હવે ચાસણી એક તારની થાય ત્યાં સુધી હલાવતા રહીશું. તો આ રીતે ચાસણી છે એ ચેક કરી લઈશું. તો એકદમ કડક એક તાર બને એવી ચાસણી તૈયાર કરવાની છે. તો એક તાર બને છે અને આ રીતનો કડક તાર બને એવી બનાવવાની છે. તો આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. હવે કાજુનો ભૂકો ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. તો આ રીતે ગેસની ફ્લેમ લો રાખી અને મિક્સ કરવાનું છે. હવે આપણે આ મિક્સરને બટર પેપર ઉપર રાખી દેવાનું છે. તો 1 ચમચી ઘી ઉમેરી અને મિક્સરને કાઢી લઈશું. હવે મિક્સરને મસળવાનું છે. તો આ રીતે ગરમ હોય ત્યાં મસળી લઈશું અને 10 મિનિટ સુધી આ રીતે મસળતા રહીશું, એટલે મિક્સર છે એકદમ સ્મૂથ થઈ જાય. તો આ રીતે મસળી લેવાનું છે. તો 10 મિનિટ જેવું થઈ ગયું છે અને મિક્સર મસળાઈ ગયું છે. હવે આપણે આમાંથી બાસ્કેટ બનાવવાની છે. તો જે પ્રમાણે તમારે બાસ્કેટ બનાવવી હોય એ રીતે તમારે લુઓ લેવાનો છે. તો ઘીવાળો હાથ કરીને આ રીતે થોડું મિક્સર લઈશું અને આ રીતે હાથેથી ગોળ કરી લઈશું અને પ્રેસ કરી અને આપણે બાસ્કેટ બનાવીશું. તો આ રીતે પ્રેસ કરી અને બાસ્કેટનો શેપ આપી દઈશું. તો આ રીતે બાસ્કેટ બની ગઈ છે. તો હવે આ રીતે બધી બાસ્કેટ અને સાથે દોરી પણ બનાવી લઈશું. તો અહીંયા બધી બાસ્કેટ બની ગઈ છે અને સાથે ઉપર લગાવવા માટે દોરી પણ બનાવી લીધી છે. હવે બાસ્કેટની અંદર ડ્રાયફ્રૂટ ભરવાનું છે. તો આપણે ડ્રાયફ્રૂટ જે તૈયાર કરેલું હતું એ પણ જામી ગયું છે. તો આ રીતે બાસ્કેટની અંદર ભરી દઈશું. જે પ્રમાણે એની અંદર આવે એ રીતે આપણે ભરી દેવાનું છે. હવે ઉપરથી વરખ લગાવી દઈશું. તો અહીંયા તમારે વરખ ન લગાવવું હોય તો તમે સ્કીપ કરી શકો. તો આ રીતે થોડું વરખ લગાવી દઈશું. દોરીમાં પણ લગાવી દીધું છે. હવે દોરી છે એ બાસ્કેટ સાથે જોડી દઈશું આ રીતે. તો હાથેથી આપણે આ રીતે થોડું પ્રેસ કરી અને બાસ્કેટ બનાવી લેવાની છે. તો અહીંયા બધી બાસ્કેટ બનીને તૈયાર થઈ ગઈ છે. ઉપરથી પિસ્તાના ભૂકાથી ગાર્નિશ કરી લઈશું. તો છે ને એકદમ યુનિક રેસીપી. તો તમે પણ આ દિવાળીના તહેવારોમાં બાળકો માટે અને મહેમાનો માટે કાજુ બાસ્કેટની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. થેન્ક યુ.